Hello students, good morning. On behalf of our college and all the faculty members, I wish you all a very happy Teachers' Day. Unfortunately, today, because of the prevailing situation, we have not been able to meet face to face, and that's the reason via technology we have been, or it's the greatest day to celebrate for the fraternity of teaching. So, I wish you all a very happy Teachers' Day. A teacher, once a teacher, remains always a teacher. And me, I am proud of to be a teacher and feel very fortunate to be a part of this fraternity. With this positive note, we'll start today's session. All right, students, welcome again to the subject of BOM. We call it Business Organization and Management. In this particular session, we will be introducing ourselves to unit number 1. Right? In the previous lectures, I have already told what is the content of the particular subject, how are we going to take up the subject, what will be the series of the units. Previous lectures ની અંદર મેં તમને વાત કરેલી હતી કે આપણે કઈ રીતે આ આખા સબ્જેક્ટને લેવાના છીએ, રાઈટ? અને we are going to start this business organization and management as a subject from unit number 1 today. And what can be a fortunate day than this? આજે ટીચર્સ ડે નો આટલો સરસ શુભ અવસર છે ત્યારે આપણે આ જે સબ્જેક્ટ છે એની શુભ શરૂઆત કરી રહ્યા છે, right? So we are going to start with unit number 1 and it is going to be all about the fundamental of management. Management આપણે જો સાદી સરળ ભાષામાં સમજીએ તો એ સંચાલન છે. સંચાલન એટલે તમે જ્યારે એકથી વધારે લોકો એક યુનિટમાં જોડાયેલા હોય, એક ઓર્ગેનાઇઝેશનમાં જોડાયેલા હોય. ઇન દેટ કેસ ઇફ યુ કેન ટેક ઇવન ધ એક્ઝામ્પલ ઓફ ફેમિલી, એક નાનું એવું ફેમિલી હોય કે સે વિશાળ જોઈન્ટ ફેમિલી હોય, એની અંદર પણ જ્યારે ઘણા બધા લોકો જોડાયેલા છે ત્યારે તમે સંચાલન વગર, મેનેજમેન્ટ વગર જો તમે કામ કરવા ઈચ્છો, સાથે રહેવા ઈચ્છો અથવા તો કોઈ પણ ગોલ્સને અચીવ કરવા ઈચ્છો તો દેટ મે નોટ બી પોસિબલ. અને એટલા માટે જ બિઝનેસની અંદર પણ મેનેજમેન્ટનું એક આગવું સ્થાન છે. ઇટ હેઝ ગોટ ઇટ્સ ઓન ઇમ્પોર્ટન્સ એન્ડ દેટ ઇઝ વોટ વી આર ગોઈંગ ટુ લર્ન હિયર અંડર ધીસ સબ્જેક્ટ. એન્ડ ઇન ધીસ ચેપ્ટર બેઝિકલી વી આર ગોઈંગ ટુ ઇન્ટ્રોડ્યુસ આવરસેલ્વ્સ ટુ મેનેજમેન્ટ. તમારા સિલેબસની અંદર મેનેજમેન્ટના 5-7 એવા અગત્યના મુદ્દાઓ મૂકેલા છે હિયર ઇન ધ સેશન્સ ટુ કમ. અને આપણે જે રીતે આખું આ યુનિટ લેવાના છીએ એનું કન્ટેન્ટ મેં અહીંયા અમુક પોઈન્ટ્સ સાથે મૂકેલું છે. આપણે હવે પછીના તમામ લેક્ચર્સની અંદર 1 પોઈન્ટ, 2 પોઈન્ટ એવી રીતે આપણે 2-3 પોઈન્ટનો સમાવેશ કરીને એક આખું લેક્ચર તૈયાર કરીને આઈ વિલ બી પાસિંગ ઇટ ઓન ટુ યુ. તમારી ફરજ એ રહેશે કે તમારે નોટબુક અને પેન સાથે બેસવાનું છે, રાઈટ? તમારી પાસે તમારી નોટબુક હોવી જોઈએ, તમારી પેન હોવી જોઈએ. એટલે તમને આજના આ સેશનમાં તમારી સામે જે સ્લાઇડ છે એમાંથી તમને ખબર પડી જાય કે આ ચેપ્ટરની અંદર શું કન્ટેન્ટ આવશે, કઈ પ્રકારનું કન્ટેન્ટ હશે, અમારે શું ભણવાનું હશે. સો અલ્ટિમેટલી વિથ ધ કન્ટેન્ટ દેટ ઇઝ દેર ઓન ધ સ્લાઇડ એન્ડ ધ ફોલોઈંગ સ્લાઇડ યુ વિલ કમ ટુ નો દેટ વોટ વિલ બી ધ કન્ટેન્ટ દેટ વી આર ગોઈંગ ટુ સ્ટડી અંડર ધીસ ચેપ્ટર. I have been telling since all the lectures that we have made that this particular subject of business organization and management is more or less like OC that you have studied in 11-12 standard, right? We will take the journey in depth of management definitely at this level, but તમે સાવ નથી ખબર એવો આ સબ્જેક્ટ નથી. તમે ક્યાંક અને ક્યાંક તમે જ્યારે સાંભળશો, તમે જ્યારે વિડીયોઝ જોતા હશો અથવા તમે કન્ટેન્ટ વાંચતા હશો ત્યારે યુ વિલ રિયલાઇઝ કે આપણે ક્યાંક ને ક્યાંક આપણે આ કન્ટેન્ટના સંપર્કમાં આવી ચૂકેલા છે. સો ઇન દેટ સેન્સ ઇટ્સ નોટ અ કમ્પ્લીટલી ન્યૂ સબ્જેક્ટ. યસ, બટ યુ હેવ ટુ સ્ટડી ઇટ ઇન અ ડિફરન્ટ મેનર, દેટ ઇઝ ફોર શ્યોર. એક તો ખાસ તમે આ સબ્જેક્ટને ઇંગ્લિશમાં ભણવાના છો એટલે તમારું કોન્સન્ટ્રેશન વિડીયો લેક્ચર દરમિયાન હોવું જ જોઈએ. તમારી પાસે તમારી પેન અને તમારી બુક હોવી જ જોઈએ. બોમની એક સેપરેટ બુક મેન્ટેન કરજો એટલે તમને ખ્યાલ આવે કે આ આખી સિરીઝ અથવા તો ફોલ ઓફ ચેપ્ટર શું છે, કેવી રીતે આ ચેપ્ટર ચાલશે એન્ડ હાઉ આર વી ગોઈંગ ટુ સ્ટડી ધ
chapter. For that case, મેં તમારા સમજણ માટે વોટ આઈ હેવ ડન ઇઝ આખું કન્ટેન્ટ મેનેજમેન્ટને આપણે આખું યુનિટ, આપણે ચેપ્ટર કહીએ, યુનિટ કહીએ કે લેસન કહીએ, એને આપણે કઈ રીતે લેવાના છે એને અહીંયા મેં એક સિરીઝ આપેલી છે, રાઈટ. અહીંયા મેં નંબરિંગ કરેલું છે. એ નંબરિંગ પ્રમાણે જ આપણે આખા હવે પછીના બધા જ લેક્ચર્સ લેશું. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે જ્યારે આ લેક્ચર જોઈ રહ્યા છો અથવા સાંભળી રહ્યા છો ત્યારે યુ હેવ ટુ કીપ ધ સ્લાઇડ પોઝડ એન્ડ કીપ ધ પોઈન્ટ્સ બિફોર યુ, અને તમે એ પોઈન્ટ્સને તમારી બુકમાં જોટ ડાઉન કરી નાખજો યુનિટ નંબર 1 ટાઇટલ આપીને, સો દેટ અલ્ટિમેટલી એટ ધ એન્ડ ઓફ ધ યુનિટ યુ વિલ કમ ટુ નો કે અમને, અથવા તો એન્ડ ઓફ ધ લેક્ચર યુ વિલ કમ ટુ નો દેટ ઓકે આમાંથી આપણે 2 પોઈન્ટ કર્યા છે, હવે પછીના લેક્ચરમાં આપણે 3rd ઓનવર્ડ્સ ચાલુ કરશું. સો ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ઓન યોર સાઇડ ટુ સી દેટ ધીઝ મેની થિંગ્સ વી આર ગોઈંગ ટુ ડૂ એન્ડ વી હેવ ટુ જોટ ઇટ ડાઉન in a book also, right. So keep that thing in mind and we shall start. If you see the slide here, we can see the content of the unit. It starts with introduction, definitions, characteristics, objective, aims, needs, purpose of management, principles of management, universality of the management principles. 7th point is difference between management and administration. 8th is management as an art and science. 9th is roles of manager. 10th is functional areas. 11th is process of management and 12th is limitation. That means આપણે આ 12 વસ્તુ 12 points 12 different topics we are going to see in this chapter. હવે આ શું કામ અગત્યનું છે? તો આ 12 topics છે એ એવા છે કે જેના આધારે તમને ઇન્ટરનલના ક્વેશ્ચન્સ બેઝડ હોય, MCQs આપણે મૂકતા હોઈએ તો એ બેઝડ હોય, શોર્ટ આન્સર્સ બેઝડ હોય, આ બધું જ તમારે પરીક્ષાલક્ષી અથવા તો એક્ઝામિનેશન ઓરિએન્ટેડ છે. કે આ 12 પોઈન્ટ્સ એવા છે કે જો આ 12 એસ્પેક્ટ્સ તમને ખબર હોય દેન એન્ડ દેન યુ હેવ ક્લિયર્ડ 1 યુનિટ, અને તો જ તમે આ યુનિટમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમે એને બરાબર રીતે આન્સર આપી શકો. એન્ડ દેટ ઇઝ વાય ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ લર્ન all these 12 points. Moreover, આ આપણો આખો બેઝ ચેપ્ટર છે. દેટ મીન્સ આ પ્રાઇમરી યુનિટ છે. પ્રાઇમરી યુનિટ ઇન ધ સેન્સ કે આ પાયાનો આખો ચેપ્ટર છે. જો તમે આ પાયાનો ચેપ્ટર બરાબર નહીં સમજી શકો તો આખા સબ્જેક્ટનું માળખું બરાબર સમજાશે નહીં. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ લર્ન ધીસ ફાઉન્ડેશન લેસન વેરી ક્લિયરલી સો દેટ when we are moving the steps ahead, that means when we are taking the next units, it should be very clear that okay we have learned this, અને આ પાયા ઉપર આપણે પછી આખું જે સબ્જેક્ટનું બિલ્ડિંગ છે અથવા સબ્જેક્ટનું સ્ટ્રક્ચર છે એ ક્રિએટ કરવાનું છે. સો આઈ રિપીટ, ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ ઓફ એક્ઝામિનેશન ઓલ્સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આ 12 મુદ્દાઓ તમને આવડવા જોઈએ, તો જ તમે આન્સર્સ આપી શકશો, તો જ તમે એના પર આન્સર્સ ક્રિએટ કરીને તમે લખી શકશો. સો ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ ઓલ ધીસ 12 પોઈન્ટ્સ. હવે આ 12 પોઈન્ટ્સને આજે ને આજે કવર કરવાના છે એવું નથી. આપણે બહુ જ ગ્રેજ્યુઅલ સ્પીડમાં શાંતિથી તમને સમજાય એ પદ્ધતિથી આઈ go gradually with 1 by 1 points, right. It may so happen કે initially you may feel that the lectures are pretty slow. That means તમને એવું લાગે કે એકની એક વસ્તુ 2, 3, 4 વખત સમજાવવામાં આવી હોય. એનું કારણ એ છે કે અમુક મુદ્દાઓ જ્યાં સુધી તમારા મગજમાં ક્લિયર નહીં થાય ત્યાં સુધી we will not be able to go further. So it is very important that I'll go in a gradual speed, I'll go in a probably slow speed in the initial lectures, and then once you are clear or once you know that okay this is how it works, then we can take up with the next topics very easily. So it is like in a gradual, slow and steadily we will go, so that જે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ્સ છે એ પણ ટર્મિનોલોજીસથી સેટ થતા જાય, તમને ટર્મ્સ શબ્દોનો અર્થ ખબર પડતો રહે. અગેન આઈ રિપીટ, વેન યુ સિટ વિથ ધ book and a pen, keep your dictionaries with you so that તમને જે વસ્તુ જે શબ્દ નથી સમજાણો અને તમારી સ્લાઇડમાં લખેલો છે પણ તમને સમજાણો નથી, અથવા મેં બોલેલો હોય પણ તમને ખ્યાલ ના આવતો હોય, તો તમે તરત જ ઇમિડિયેટલી ડિક્શનરી ચેક કરીને તમે એ વસ્તુને ક્લિયર કરી શકો. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ દેટ યુ કીપ દેટ પોઈન્ટ ઇન માઇન્ડ ઓલ્સો, રાઇટ. સો વી શેલ સ્ટાર્ટ હિયર વિથ ધ ઇન્ટ્રોડક્શન ઓફ ધ unit, introduction to management. That is what we are going to start now. All right, introduction to management. Have you ever thought that how these big business houses would be working?
ક્યારે આપણને એવો વિચાર આવે કે આટલી મોટી ઇન્ડસ્ટ્રી, આટલું મોટું કોઈ પણ ટાઈપનું ઓર્ગેનાઇઝેશન હોય, ઇન દેટ કેસ યુ કેન ટેક એની ઓફ ધ ઇન્ડસ્ટ્રીઝ, મે ઇટ બી સે વિપ્રો, મે ઇટ બી ઇન્ફોસિસ, મે ઇટ બી રિલાયન્સ, મે ઇટ બી આરકોમ, મે ઇટ બી એની ઓફ ધ ઇન્ડસ્ટ્રીઝ ઇન ધ વર્લ્ડ, રાઈટ? પ્રોક્ટર એન્ડ ગેમ્બલ, આવી તમે ઘણી બધી કંપનીઝના નામ સાંભળેલા હશે, પણ એ કેવી રીતે કામ કરતી હશે? ક્યારે આપણને એવો વિચાર આવે કે હાઉ ડિફિકલ્ટ ઇટ વુડ બી ટુ વર્ક વિથ સો મેની રિસોર્સિસ, કેટલા બધા રિસોર્સિસનો ઉપયોગ કરતી હોય અને પછી એ કામ કરતી હોય, તો આપણને એવો બહુ સ્વાભાવિક પ્રશ્ન ઉઠે કે આ આટલી મોટી કંપની આપણે 2 જણા મેનેજ નથી કરી શકતા, રાઈટ? ઘરમાં કદાચ 2 મહેમાન આવે તો આપણને તકલીફ પડી જાય, બધા રિસોર્સિસને આપણે કેટલા એડજસ્ટમેન્ટ કરવા પડે. બટ હેવ યુ એવર થોટ કે આટલી મોટી કંપનીઝ, આટલું બધું મની, મટીરિયલ, મશીન્સ, મે બી સે એની ઓફ ધ રિસોર્સિસ ઇન દેટ કેસ, અને મેન ઇઝ ધ બિગેસ્ટ રિસોર્સ, અને એને આ કેવી રીતે મેનેજ કરતા હશે એવું, અથવા તો શું કરતા હશે, કયો જાદુ કરતા હશે કે આ બધું મેનેજ થતું હશે? જો એવો વિચાર ના આવે તો આજે વિચાર કરજો, રાઈટ? દેન how is it possible that hundreds of employees and other resources are so very well synchronized? એવું કેવી રીતે પોસિબલ થાય કે એટલા બધા રિસોર્સિસ, મેં હમણાં જ વાત કરી કે એટલા બધા રિસોર્સિસ હોય, એને તમે બરાબર જોડી શકો, એકબીજા સાથે એનું સંકલન કરી શકો, એન્ડ દેન યુ કેન બ્રિંગ આઉટ વિથ ધ રિઝલ્ટ્સ. એ ખરેખર કેટલું અઘરું છે, પણ કેવી રીતે શક્ય થતું હશે? એવો જો પ્રશ્ન આપણને ન થતો હોય તો આપણને હવે એવો પ્રશ્ન ઉદ્ભવવો જોઈએ, બિકોઝ વી આર સ્ટુડન્ટ્સ ઓફ કોમર્સ નાવ, યુ આર એટ યોર ગ્રેજ્યુએશન લેવલ, એટલે તમારા જે થોટ પ્રોસેસનું જે હોરાઇઝન છે, જે ક્ષિતિજો છે, એને વધારો, સો દેટ તમને ઘણી બધી વસ્તુઓ જાણવાની ઉત્સુકતા ઊભી થાય, અને એ ઉત્સુકતા જ છે એ જે તમને નોલેજ ગેઇન કરાવડાવશે, રાઈટ? સો વી મસ્ટ સ્ટાર્ટ થિંકિંગ અબાઉટ ધીસ, વી મસ્ટ સ્ટાર્ટ બ્રૂડિંગ અબાઉટ ધીસ. આપણે આ વસ્તુનું વિચાર કરવો પડે, આપણે એને બરાબર ધ્યાનથી સમજવું પડે. સો વાય એવરીથિંગ સીમ સો ઇઝી એન્ડ સ્મૂથ? આપણે જોઈએ તો આપણે લાગે એમાં કાંઈ નથી, ઇટ ઇઝ લાઈક ઓકે, સ્વિચ ઓન એન્ડ સ્વિચ ઓફ, એટલે બધું કામ થવા લાગે. એ એટલું સરળ નથી, પણ એની પાછળ એક બહુ મોટું રહસ્ય છે, અને બહુ મોટું રીઝન છે કે જેને લઈને આ બધી જ વસ્તુઓ બહુ સરળતાથી કામ કરતી હોય છે. The answer to it is a well-managed organization. Yes, so it is here that we are learning this particular unit in this subject. દેટ મીન્સ જો તમને એવો પ્રશ્ન થાય કે આ બધું કેવી રીતે ચાલતું હશે, તો ઇટ ઇઝ જસ્ટ બિકોઝ કે એ વેલ મેનેજડ છે. આપણે ઘણી વખત વાતચીતમાં, કન્વર્ઝેશનમાં વાત કરતા હોય છે કે બહુ વેલ મેનેજડ છે, અથવા બહુ જ સરસ સંચાલન છે, તો એ વસ્તુઓ બહુ સરળતાથી આપણને જે દેખાય છે કે બહુ સરળ, બહુ સ્મૂધ ચાલે છે, તો એને લીધે ચાલે છે, નોટ બિકોઝ ઓફ એની અધર મેજિક, રાઈટ? સો વી કેન સે કે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની પાછળ એનું મજબૂત મેનેજમેન્ટ છે, એનું મજબૂત સંચાલન છે, એ એના સક્સેસ માટે જવાબદાર છે. Thus, we try to understand that management is such an activity which is very important to get things or work done by others. હવે પછી આ શબ્દો બહુ વાર રિપીટ થશે કે મેનેજમેન્ટ શું છે, તો કે એક એવી એક્ટિવિટી છે જેના દ્વારા અથવા જેના થકી આપણે બીજા દ્વારા કામ લઈ શકીએ છીએ. મેનેજમેન્ટ ઇઝ થિંગ્સ ડન થ્રુ અધર્સ. મેનેજમેન્ટ એવી એક આખી એક્ટિવિટી, એવી પ્રક્રિયા, એવો પ્રોસેસ છે કે જેના થકી આપણે વોટ વી કેન ડૂ, આપણે બીજા દ્વારા કામ લઈ શકીએ છીએ, જે નોર્મલી કદાચ આપણે એમને કોર્સમાં ન લઈ શકીએ, પણ આપણે આના દ્વારા, આપણે મેનેજમેન્ટ દ્વારા આપણે બહુ સરળતાથી, જો મેનેજમેન્ટ કરતાં આવડતું હોય તો આપણે બહુ સરળતાથી બીજા દ્વારા કામ લઈ શકીએ છીએ. સો એટ ધ એન્ડ ઓફ ધ સિલેબસ તમે એક સારા વ્યક્તિ અને સારા મેનેજર્સ તરીકે, નોટ ઓલવેઝ વર્કિંગ મેનેજર્સની વાત કરું છું, ગર્લ્સ આર ઓલવેઝ ધ હોમ મેકર્સ, રાઈટ? અને એ જો આ મેનેજમેન્ટના ફંડામેન્ટલ્સ જો તમે બરાબર શીખો છો, તો જરૂરી નથી કે તમે વર્ક ફ્રન્ટ ઉપર જ એનો ઉપયોગ કરી શકો. ઇટ્સ નોટ નેસેસરી. ઇનફેક્ટ તમે આ વસ્તુઓનો ઉપયોગ તમારી ડે ટુ ડે લાઈફમાં, જીવનમાં પણ બહુ સરસ રીતે કરી શકો, અને બહુ ધરખમ બદલાવ તમારી લાઈફસ્ટાઈલમાં અથવા તો તમારા જીવનમાં આવી શકે છે, ઇફ યુ હેવ લર્ન ધ મેનેજમેન્ટ properly. So management in short is things done through others. બીજા દ્વારા કામ લેવાની એક કળા છે, એને મેનેજમેન્ટ કહેવાય. If a single person is handling the things, it may not be difficult for him to get work done. But when more number of persons are involved, it becomes difficult to get things done without management. That means
જ્યારે એક એકલો વ્યક્તિ કામ કરતો હોય ત્યારે કદાચ એના માટે એટલું ડિફિકલ્ટ ન હોય કામ કરવું, અથવા તો મારે ક્યારે કામ કરવું, કોને લઈને કામ કરવાનું છે, મને ખબર છે કે મારે કામ કરવાનું છે તો આઈ ડિવાઈડ માય ટાઈમ અકોર્ડિંગલી. પણ મારે જ્યારે બીજા પાસેથી કામ લેવાનું છે ત્યારે મારા માટે અઘરામાં અઘરો પ્રશ્ન એ ઊભો થાય છે કે મારે થિંગ્સ ડન થ્રુ અધર્સ, બીજા પાસેથી મોર દેન વન પર્સન ઇઝ વર્કિંગ, ત્યારે એની પાસેથી કામ લેવું બહુ અઘરું પડતું હોય છે. સે ફોર એક્ઝામ્પલ, તમે અને તમારા સિબલિંગ એટલે તમારા ભાઈ બહેન જે હોય એ તમે એક સાથે રહેતા હો, મધર તમારા થોડા દિવસ માટે બહાર ગયા છે, શી ઇઝ આઉટ ઓફ સ્ટેશન, રાઈટ, ફોર 2 days, એન્ડ ઇફ યુ આર બિંગ ધ એલ્ડર પર્સન ઇન ધ સિબલિંગ્સ, દેટ મીન્સ તમે મોટા છો તમારા ભાઈ બહેન કરતાં, તો તમને અમુક જવાબદારી સોંપીને ગયા કે તું આટલું કરજે, અને તમારા ભાઈ બહેનને એવું કીધું કે તમે આટલું કરજો. દેટ મીન્સ વોટ હેપન્સ ઇઝ કે ધ વર્ક હેઝ બીન ડિવાઇડેડ. તો ત્યારે તમારે એની પાસે કામ કરાવડાવવું બહુ જ અઘરું પડે. ઇફ યુ ડોન્ટ નો ધ ટ્રિક્સ, ઇફ યુ ડોન્ટ નો હાઉ ટુ મેનેજ હિમ ઓર હર, રાઈટ, તમારે એકલાએ તમને તરત ત્યારે વિચાર આવે કે આના કરતાં મારે એકલાએ કરવાનું હોત ને તો આઈ વિલ હેવ ડન ઇટ બેટર. પણ દરેક વખતે એક વ્યક્તિ એક ઓર્ગેનાઇઝેશનને એકલા હાથે નથી ચલાવી શકતું. ઇટ્સ ઓલવેઝ અ ટીમ વર્ક દેટ કમ્સ ટુગેધર. અને ટીમ વર્કમાં પણ ઇફ યુ ડોન્ટ નો હાઉ ટુ ટેક થિંગ્સ ડન થ્રુ અધર્સ, બીજા પાસેથી કામ લેવાની જો આવડત ન હોય, કળા ન હોય, તો આપણે અલ્ટિમેટલી જે મેળવવું છે એ મેળવી શકતા નથી. એ ત્યારે ખરેખર મેનેજમેન્ટનો રોલ પ્લે થાય છે. See, every unit has its own objectives to achieve. મેં હમણાં જ વાત કરી કે દરેક યુનિટની એક ઓબ્જેક્ટિવ્સ હોય છે. ઓબ્જેક્ટિવ્સ એટલે એના ધ્યેય હોય, એના એમ્સ હોય, એના કોઈ પર્પઝ છે કે ભાઈ ઇધર આઈ વોન્ટ ટુ ઇન્ક્રીઝ માય સેલ્સ, મારે મારું જે વેચાણ છે, વકરો છે એ વધારવો છે, મારે મારું પ્રોફિટ વધારવું છે, મારે કસ્ટમર સેટિસ્ફેક્શન વધારવું છે, મારે રિટર્ન્સ ઓન ઇન્વેસ્ટમેન્ટ, મેં જે રોકાણ કરેલું છે એની સામે મને જે વળતર મળે છે એ વધારવું છે, એટસેટ્રા. અથવા તો કોઈ પણ સ્પેસિફિક ગોલને લઈને ઓર્ગેનાઇઝેશન સેટઅપ થતું હોય છે, અથવા કોઈ સંસ્થા ઊભી થતી હોય છે. હવે એવા સંજોગોમાં જો આ બધા જ ગોલ્સને અચીવ કરવા હોય, અથવા સેટ ઓફ ગોલ્સને અચીવ કરવા હોય, અને તમે જો મેનેજમેન્ટનો ઉપયોગ ન કરી શકો તો ઇટ ઇઝ ઇમ્પોસિબલ ટુ અચીવ ધીઝ ગોલ્સ. Now, if it wants to achieve these goals without implementing management, it's almost impossible to achieve it. રાઈટ, કે તમે આટલું બધું મેળવવું છે પણ તમને મેનેજમેન્ટ કરતા નથી આવડતું, તમારી પાસે બધા જ રિસોર્સ છે. સી, આપણને એક હંમેશા બે તકલીફો છે કે મારી પાસે આ નથી ને એટલે હું આ નથી કરી શકતો કે નથી કરી શકતી, રાઈટ. પણ ઓછા રિસોર્સિસમાં પણ તમે સારી રીતે મેનેજ કરી શકો, તમે સારી રીતે કામને પાર પાડી શકો, તો એને ખરેખર મેનેજમેન્ટ કર્યું કહેવાય. તો મેનેજમેન્ટ એવી મેજિકલ કી છે કે દેટ લીડ્સ યુ ટુ એની ઇમ્પોસિબલ ટાસ્ક ડન વેરી ઇઝીલી ઇફ યુ નો હાઉ ટુ યુઝ ધીસ કી. તમને આ ચાવી જે છે એ તમને બરાબર તાળામાં લગાવતા આવડે, અને ક્યારે તાળું ખોલવું ને ક્યારે એ ચાવીનો બરાબર ઉપયોગ કરવો એ આવડે, તો વી કેન હેવ ધ વન્ડર્સ ડન. સેમ વે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનને જો ગોલ્સ અચીવ કરવા છે પણ જો એને એ લેતા નથી આવડતું, એને કરાવતા નથી આવડતું, અથવા મેનેજ કરતા નથી આવડતું, તો આ બધા જ ગોલ્સ મેળવવા લગભગ અશક્ય છે. ફોર એક્ઝામ્પલ, ઇફ અ ફર્મ ઇઝ પ્રોડ્યુસિંગ સમ ટાઈપ્સ ઓફ ગુડ્સ, દેન વોટ એવર ઇટ નીડ્સ ટુ પ્રોડ્યુસ ધીસ પ્રોડક્ટ વી કોલ ઇટ રિસોર્સિસ. દેટ મે બી કોઈ પણ સપોઝ ઓર્ગેનાઇઝેશન કંઈક પ્રોડ્યુસ કરે છે તો એને અમુક સ્ત્રોતની જરૂર છે. સોર્સિસ અથવા તો રિસોર્સિસ એટલે સ્ત્રોત, જ્યાંથી વસ્તુઓ આવે છે. તો ઇટ મે બી મેન, ઇટ મે બી મશીન્સ, ઇટ મે બી મટીરિયલ્સ, ઇટ મે બી મની. તમે આ 4 M's ઓલરેડી ભણી ગયા છો કે મેન પાવરની જરૂર પડે, અમુક મશીન્સની જરૂર પડે, અમુક મટીરિયલ્સની જરૂર પડે, અમુક પૈસાની જરૂર પડે. જ્યારે તમે આ બધાને ક્લબ કરો, ભેગા કરો, ત્યારે આપણે શું મેળવી શકીએ છીએ? તો કે બીજી બાજુ આપણે ગુડ્સ પ્રોડ્યુસ કરવું હોય તો એ, સર્વિસીસ ઊભી કરવી હોય, ઓપરેટ કરવી હોય તો એ, અથવા આપણે જે પણ ગોલ્સ, આપણે જે પણ ધ્યેય ફિક્સ કરેલા છે કે મારે આટલું મેળવવાનું છે, તો એ આ બધી વસ્તુને ક્લબ કરીને મેળવાય છે. પણ એમને આ ક્લબ કરવી, ભેગી કરવી, આ બધાને સિંક્રનાઇઝ કરવી, બધાનું સંકલન કરવું, એ જ મેનેજમેન્ટનો ભાગ છે, એ જ મેનેજમેન્ટ કરે છે. સો ઇટ અંડરગોઝ અ સ્પેસિફિક પ્રોસેસ એન્ડ કમ્સ આઉટ વિથ ધ પરફેક્ટ આઉટપુટ. હવે તો કે આ પ્રોસેસ જ્યારે થાય ત્યારે આપણે, તમને ખ્યાલ હોય તો તમે ભણી ગયા છો પોસ્ટ કોપ, પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, ડિરેક્ટિંગ, કોઓર્ડિનેટિંગ, રિપોર્ટિંગ, બજેટિંગ, રાઈટ. આ પોસ્ટ કોપ દ્વારા એ પ્રોસેસ છે કે મેનેજમેન્ટ એટલે શું કરીએ તો મેનેજમેન્ટ કર્યું કહેવાય? તો કે તમે પ્લાનિંગ કરો, આયોજન કરો, ઓર્ગેનાઇઝિંગ કરો,
રાઈટ, માળખું તૈયાર કરો, સ્ટાફિંગ કરો, તમે ભરતી કરો, લોકોને બરાબર યોગ્ય જગ્યાએ મૂકો છો, રાઈટ, એમની પાસેથી તમે કામ લ્યો છો, કંટ્રોલિંગ કરો છો, કોર્ડિનેટિંગ કરો છો, સંકલન કરો છો. આ બધું જ જ્યારે એક પછી એક આપણે તબક્કાવાર કરીએ છીએ ત્યારે આપણે મેનેજમેન્ટનો પ્રોસેસ કર્યો કહેવાય. અને આ બધું જ મેન, મશીન્સ, મટીરિયલ, મની તમે છૂટાછવાયા પડ્યા હોય તો વી કેન નોટ મેક ઇટ, બટ વેન વી ક્લસ્ટર ઇટ ટુગેધર, વેન વી બ્રિંગ ઇટ ટુગેધર અને પછી મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સ વાપરીએ તો આપણે સારામાં સારું ઉત્પાદન કરી શકીએ છીએ, સારામાં સારી સર્વિસીસ આપી શકીએ છીએ. ઓર વોટ એવર ધ ગોલ્સ, પહેલાં જે આપણે નક્કી કરેલા ગોલ્સ હોય કે ભાઈ પ્રોફિટ વધારવું છે, મારે ઇન્વેસ્ટમેન્ટનું રિટર્ન્સ વધારવું છે, જે પણ ગોલ નક્કી કર્યો હોય એ મેનેજમેન્ટને અમલમાં મૂકીને જ શક્ય છે. When it does this, it uses the principles of management and then tries to get finished goods or services. જો આ બધાને ભેગા કરીએ, બરાબર મેનેજમેન્ટનો પ્રોસેસ વાપરીએ તો જ આપણે આગળ એક ડાયગ્રામ આવશે કે જેની અંદર એ બરાબર સમજાવવામાં આવ્યું છે. તો એ વસ્તુને આપણે બધાને બરાબર ઇનપુટ્સને, આ બધા ઇનપુટ્સ કહેવાય કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ. શું મેળવવા માટે? તો કે આઉટપુટ્સ મેળવવા માટે. અને શેના દ્વારા મેળવીએ છીએ? પ્રોસેસ શું છે? તો કે જે પણ પ્રોસેસ હોય એમાં આપણે પ્રિન્સિપલ્સ એટલે સિદ્ધાંતો કોના? મેનેજમેન્ટના જો અમલમાં મૂકીએ છીએ તો આપણને બેસ્ટ રિઝલ્ટ્સ મળે છે. Thus, we can say that management is a universal process in all the organization, may it be social, economic activities, the management is done. There is no exaggeration to say that today's age is age of management. We must understand this, that it is due to efficient management that we have our economic progress and comfort of life. There are hardly any areas of life where management is not needed. It may be any field, social, business, political or religion. Management is a must. એટલે આપણે એવું કહી શકીએ કે આપણે નાનામાં નાનું જો કાર્ય કરતા હોઈએ કે આપણે મોટામાં મોટું કાર્ય કરવું છે પણ આપણી પાસે જો મેનેજમેન્ટ નથી તો આપણે એ કાર્ય કરી જ ન શકીએ. ઇનફેક્ટ અત્યારનો જે સમય છે, જે પ્રવર્તમાન સમય છે, એ કેવો સમય છે? વી કેન કોલ ઇટ ધ એરા ઓફ મેનેજમેન્ટ. દેટ મીન્સ આખો સમય મેનેજમેન્ટનો છે. જો તમને મેનેજ કરતાં બરાબર આવડશે તો તમે બધી જ વસ્તુઓને ઠીકથી સંભાળી શકશો અને તમારા ગોલ્સને પણ અચીવ કરી શકશો. રાઈટ, કે એફિશિયન્ટ મેનેજમેન્ટ, સક્ષમ મેનેજમેન્ટ હશે તો ઇકોનોમિક પ્રોગ્રેસ થાય કોઈ પણ કન્ટ્રીનો. આપણે જે કમ્ફર્ટ ઓફ લાઈફ ભોગવી શકીએ છીએ એ શક્ય છે. અને કોઈ પણ એવો લાઈફમાં કોઈ પણ એવો વિસ્તાર કે એવું ફિલ્ડ નથી કે જેની અંદર આપણે મેનેજમેન્ટને અમલમાં નથી મૂકતા. હા, ઓછા વધતા પ્રમાણમાં, દેટ્સ અ ડિફરન્ટ થિંગ, પણ એવો કોઈ એરિયા નથી કે જ્યાં આપણે, ઇટ મે બી બિઝનેસ હોય તો એમાં પણ મેનેજમેન્ટ કરવું પડે, પોલિટિક્સ એટલે રાજકારણ હોય તો પણ એમાં કરવું પડે, કોઈ પણ રિલિજન હોય કે કોઈ પણ એક ધાર્મિક સંસ્થા હોય તો પણ તમે મેનેજમેન્ટ વગર તમે કોઈ પણ વસ્તુ સિદ્ધ કરી શકતા નથી. અને ઇટ ઇઝ બિકોઝ ઓફ મેનેજમેન્ટ દેટ ધ કન્ટ્રીઝ ઇન ધ વર્લ્ડ હુ આર પ્રોગ્રેસિંગ ફાસ્ટ અથવા હુ હેવ ઓલરેડી ડેવલપ્ડ, ઇટ ઇઝ બિકોઝ કે એ લોકોએ મેનેજમેન્ટને બરાબર વાપર્યું છે. એટલે જે પણ સ્ત્રોત છે, જે પણ રિસોર્સિસ છે એને બરાબર વાપરી અને બરાબર એનું રિઝલ્ટ મેળવી શક્યા છે. બિકોઝ ઓફ દેટ દે આર સક્સેસફુલ. એટલે કોઈ પણ ઓર્ગેનાઇઝેશનનું, કોઈ પણ બિઝનેસનું, કોઈ પણ કન્ટ્રીના સક્સેસની પાછળ એનું મેનેજમેન્ટ છે, એનું સંચાલન છે, એ બહુ જ અગત્યનો ભાગ ભજવતું હોય છે. So we can understand that management is not restricted to factory or any office, but it is operative in all the complex units or simple units. હવે આપણે આટલું સમજ્યા બાદ આપણે એટલું સમજી શકીએ, આટલું વાંચ્યા બાદ આપણે એટલું સમજી શકીએ કે મેનેજમેન્ટ કોઈ ફેક્ટરી કે કોઈ ઓર્ગેનાઇઝેશન કે કોઈ ઉદ્યોગ સુધી જ સીમિત નથી. રાઈટ, એ બધી જ જગ્યાએ નાનામાં નાનું ફેમિલી હોય, મેં હમણાં જ વાત કરી કે વિશાળ જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય, તમે નાનામાં નાનું એકમ હોય, બિઝનેસનું કોઈ પણ યુનિટ છે એ નાનામાં નાનું છે કે મલ્ટીનેશનલ કંપનીઝ છે, પણ મેનેજમેન્ટના પ્રિન્સિપલ્સ વગર અથવા તો મેનેજમેન્ટનો ઉપયોગ કર્યા વગર એ લોકોને સફળતાપૂર્વક ચલાવવા એ શક્ય જ નથી. These units try to achieve their goals through different groups of people and management is needed to direct, organize, coordinate the activities. એ લોકો નાનામાં નાનું ઓર્ગેનાઇઝેશન હોય કે એઝ આઈ ટોલ્ડ યુ ઇટ મે બી એન MNC કાંઈ પણ હોય તો પણ તમે એની અંદર ગ્રુપ ઓફ પીપલ, જુદા જુદા લોકો કામ કરતા હોય છે. હવે એ લોકોને ડિરેક્ટ કરવા, એને નિર્દેશન આપવું, એને ઓર્ગેનાઇઝ કરવું, એના કામને કોઓર્ડિનેટ, એના કામનું સંકલન કરવું, એ બધું કોણ કરે છે? તો આ મેનેજમેન્ટ દ્વારા આ બધી વસ્તુઓ, એક્ટિવિટીઝ થાય છે, ફંક્શન્સ થાય છે. અને પછી એટ ધ એન્ડ વોટ વી કેન સી ઇઝ ધ સક્સેસ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન. સો વી કેન સી દેટ ધ મેનેજમેન્ટ ઇઝ નેસેસરી ફોર બિઝનેસ,
for government, for education, for health services, military or anything. કોઈ પણ ક્ષેત્ર લઈ લો, એની અંદર જ્યાં એકથી વધારે લોકો કામ કરતા હોય ત્યારે મેનેજમેન્ટ વગર કાર્ય સિદ્ધ કરવું શક્ય જ નથી. ઇટ્સ ઓલમોસ્ટ નિયર ટુ ઇમ્પોસિબલ ટુ કમ્પ્લીટ એનીથિંગ વિદાઉટ ઇમ્પ્લિમેન્ટિંગ મેનેજમેન્ટ એકચ્યુઅલી ઇન એની ફિલ્ડ, રાઈટ. સો તમને જો એ કરતાં ના આવડે તો મેનેજમેન્ટ કરતાં ના આવડે તો તમે ગમે તેટલા સારા રિસોર્સિસ હોય તો એ પણ વેસ્ટ થઈ જાય છે, તમારે એનો બગાડ થાય છે, પણ આપણે એનો ઉપયોગ કરી શકતા નથી. Management is thus a distinct process responsible to get things done through others. Management કેવો પ્રોસેસ છે? પ્રોસેસ એટલે પ્રક્રિયા. કેવો પ્રોસેસ છે? ડિસ્ટિંક્ટ, બહુ જુદી જ પ્રકારનો પ્રોસેસ છે, બહુ વિશિષ્ટ પ્રકારનો પ્રોસેસ છે, જેની અંદર આપણે શું કરીએ છીએ તો કે એનું કામ શું છે તો કે બીજા દ્વારા કામ લેવાનું જે કામ છે એ આ મેનેજમેન્ટ કરે છે. ધસ મેનેજમેન્ટ ઇઝ વોટ મેનેજમેન્ટ ડઝ. મેનેજમેન્ટ શું છે તો કે જે એ કામ કરે છે એ જ મેનેજમેન્ટ કહેવાય. ઇટ ટેક્સ ધ એક્ટિવિટીઝ, એ શું કરે છે? ખરેખર આપણને હવે આટલા લેક્ચર પછી, આ એક લેક્ચર પછી તમને એટલો તો ખ્યાલ આવવો જોઈએ કે મેનેજમેન્ટ એટલે શું, તો કે એક એવી એક્ટિવિટી છે દેટ ઇઝ થિંગ્સ ડન થ્રુ અધર્સ. બીજા દ્વારા કામ લેવાનું એક પ્રક્રિયા છે, અને એ પ્રક્રિયાની અંદર આપણે કઈ એક્ટિવિટીઝ કરતા હોય છે તો કે પ્લાન્સ. ઇટ પ્લાન્સ, ઓર્ગેનાઇઝિસ, ડિરેક્ટ્સ એન્ડ કંટ્રોલ્સ ધ એક્ટિવિટીઝ ઓફ એન ઓર્ગેનાઇઝેશન. એ શું કરે છે તો કે કામનું, વર્કનું આયોજન કરે છે, ઓર્ગેનાઇઝ કરે છે, ડિરેક્ટ એટલે નિર્દેશન આપે છે, જે તે સમયે કંટ્રોલ કરવું પડે, કંટ્રોલ ઇન ધ સેન્સ જે તે વસ્તુઓ ઉપર, જે તે એક્ટિવિટીઝ ઉપર અંકુશ રાખવું પડે છે, એ કામ કરે છે અને પછી એના ધ્યેયને પ્રાપ્ત કરે છે. ઇટ મેનેજીસ ઓલ ધ રિસોર્સિસ, આપણે આગળ પણ જોયું, મેન, મટીરિયલ, મશીન્સ, મની ટુ અચીવ ધ ગોલ્સ ઓફ બિઝનેસ. અને એ શું કામ કરે છે તો કે બધા જ મેન, આપણા જેટલા રિસોર્સિસ આપણે વાપરતા હોઈએ એ બધાને કેવી રીતે સારામાં સારી રીતે વાપરવા એનું આયોજન કરે છે, એને બરાબર ગોઠવે છે, એને આપણે મેનેજમેન્ટ કહેતા હોઈએ છીએ. ઓલરાઇટ, હિયર ઇઝ અ સિમ્પલ ડાયાગ્રામ ઓફ મેનેજમેન્ટ. જો તમે એને બરાબર સમજો તો તમે એને આ ડાયાગ્રામનો ઉપયોગ તમે તમારા આન્સર્સમાં પણ કરી શકો છો. તમે યુ કેન સી ઇટ ઓન વન સાઇડ ઇટ ઇઝ ઇનપુટ્સ, ઓન ધી અધર સાઇડ ઇટ ઇઝ આઉટપુટ્સ. ઇનપુટ્સ એટલે જે વસ્તુઓનો ઉપયોગ કરીએ એ. ઇટ મે બી મેન, અહીંયા મેં MAN કર્યું છે પણ ઇટ હેઝ ટુ બી MEN. ઘણા બધા MAN ઇઝ સિંગ્યુલર, રાઈટ, MEN ઇઝ પ્લુરલ. એકથી વધારે માણસ હોય તો આપણે MENનો ઉપયોગ કરીએ છીએ. દેટ મીન્સ મેન, મટીરિયલ્સ, મશીન્સ ઓર મની. આ બધાને તમે ભેગા કરો પછી તમારે શું કરવાનું છે તો કે એને બરાબર પ્લાન કરાવવાનું છે, ઓર્ગેનાઇઝ કરવાનું છે. એટલે પોસ્ટકોબનો ટૂંકમાં પ્રોસેસની અંદર ઉપયોગ કરીએ છીએ. પોસ્ટકોબ એટલે પ્લાનિંગ, ઓર્ગેનાઇઝિંગ, સ્ટાફિંગ, ડિરેક્ટિંગ, કોઓર્ડિનેટિંગ, રિપોર્ટિંગ એન્ડ બજેટિંગ. દેટ મીન્સ એ પ્રક્રિયા દ્વારા આપણે શું મેળવીએ છીએ? આઉટપુટ્સ મીન્સ કંઈ મેળવવું, રાઈટ. તો આપણે શું મેળવી શકીએ છીએ તો કે ગોલ્સ હોય તો ગોલ્સ, આપણા ધ્યેય હોય એ, ગુડ્સ પ્રોડ્યુસ કરતી કંપની હોય તો ગુડ્સ કરી શકે છે, અને સર્વિસીસ દેટ મીન્સ સેવાઓ આપતી કંપની હોય તો એ સેવાઓ જનરેટ કરી શકે છે. ઇન શોર્ટ, તમારે મેનેજમેન્ટ સમજવું છે તો 3 મુદ્દાઓ આપણે સમજવાના છે. નંબર 1, ઇટ ઇઝ આર્ટ ઓફ ગેટિંગ થિંગ્સ ડન થ્રુ અધર્સ. બીજા દ્વારા કામ લેવાની જે કળા છે એને મેનેજમેન્ટ કહેવાય. મેનેજમેન્ટ શું કરે છે તો કે મેનેજમેન્ટ પ્લાન્સ, ઓર્ગેનાઇઝિસ, ડિરેક્ટ્સ એન્ડ કંટ્રોલ્સ ધ એક્ટિવિટીઝ ઓફ ધ ઓર્ગેનાઇઝેશન. જે પણ એક ઓર્ગેનાઇઝેશન, એક એકમ, એક બિઝનેસની અંદર જે પણ કાર્ય થાય છે એને બરાબર પ્લાન કરવું, ઓર્ગેનાઇઝ કરવું, એને સિસ્ટમેટિક રીતે મૂકવું, રાઈટ, એ કામ જે કરે છે એને મેનેજીસ કહેવાય, રાઈટ. એન્ડ ધ થર્ડ વન, ઇટ હેલ્પ્સ અસ ટુ યુઝ ધ રિસોર્સિસ એટ ઇટ્સ બેસ્ટ. મેનેજમેન્ટ કરીએ છીએ જ એટલા માટે કે આપણે જે પણ સ્ત્રોત, જે પણ રિસોર્સિસ છે એનો મેક્સિમમ અને સારામાં સારો ઉપયોગ કરી શકીએ. શું કામ કરવાનું છે તો કે આપણે વોટ વી હેવ ટુ ગેટ ઇટ, વી હેવ ટુ ગેટ ધ આઉટપુટ્સ. આઉટપુટ્સ 3 પ્રકારના હોઈ શકે. યા તો તમે ગોલ્સ મેળવવા માગો છો, ખાલી તમે જે ધ્યેય છે એ પ્રાપ્ત કરવા માગો છો, યા તો તમે ગુડ્સ એટલે ટેન્જિબલ ગુડ્સ, જે જોઈ શકાય છે, અડી શકાય છે, રાઈટ. ઇટ મે બી જે તમારા હાથમાં પેન્સિલ, પેન છે એનાથી લઈને કોઈ પણ વસ્તુઓ જેને આપણે ફીલ કરી શકીએ છીએ, અડી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, એક્સચેન્જ કરી શકીએ છીએ, એ બધી જ વસ્તુઓને ગુડ્સ કહેવાય. એને ટેન્જિબલ ગુડ્સ કહેવાય. અને સર્વિસીસ એટલે સેવાઓ, તો બેન્કિંગ છે, ટ્રાન્સપોર્ટેશન છે, હોસ્પિટલ્સ છે, એ બધી સેવાઓ કહેવાય. તો એ પણ આપણે મેનેજમેન્ટ દ્વારા જ શક્ય છે કે આ બધી વસ્તુઓને આપણે મેળવી શકીએ છીએ. સો ધીસ ડાયાગ્રામ ટુ અન્ડરસ્ટેન્ડ સિમ્પ્લિસિટી ઓફ મેનેજમેન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. So we are
ડન વિથ ધ ફર્સ્ટ પાર્ટ હિયર. આપણે જે પહેલો ભાગ છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. દેટ ઇઝ વોટ વી કોલ ઇટ ઇન્ટ્રોડક્શન ટુ મેનેજમેન્ટ. ઇન્ટ્રોડક્શન ટુ મેનેજમેન્ટની અંદર આપણે શું ભણ્યું? તો કે મેનેજમેન્ટ કોઈ નાનામાં નાની સંસ્થા હોય કે મોટામાં મોટું યુનિટ હોય, મેનેજમેન્ટની ચાવી વગર કોઈ પણ સંસ્થા સફળ થઈ શકતી, કોઈ પણ બિઝનેસ, કોઈ પણ સંસ્થા, કોઈ પણ રાજકીય પાર્ટી કે કોઈ પણ સે રિલિજન, રાઈટ, એ સફળ થઈ શકતું નથી. પણ મેનેજમેન્ટ એટલે શું? તો કે મેનેજમેન્ટ એવી એક ચાવી છે, એવી એક મેજિકલ કી છે કે જેનો ઉપયોગ કરીને, જેને ઇમ્પ્લિમેન્ટ અથવા તો જેને અમલમાં મૂકીને લોકો અથવા તો ધ પર્સન કેન ગેટ થિંગ્સ ડન થ્રુ અધર્સ, બીજા દ્વારા કામ લઈ શકે છે અને બહુ આસાનીથી જે પણ રિસોર્સિસ આપણી પાસે અવેલેબલ છે, જે પણ સ્ત્રોત આપણી પાસે અવેલેબલ છે, જે પણ આપણે મેન હોય, મશીન હોય, મની હોય, જેટલી એ પ્રમાણમાં અવેલેબલ છે એને સારામાં સારી રીતે ઉપયોગ કરીને વિધાઉટ વેસ્ટેજ, વેન વી કેન મેક ધ બેસ્ટ આઉટ ઓફ ઇટ, અને ઇન ધ ફોર્મ ઓફ આઉટપુટ એમાંથી મેળવવાનું છે શું? તો કે ગુડ્સ હોય તો ગુડ્સ, ગોલ્સ હોય તો ગોલ્સ, અને સર્વિસીસ હોય તો સર્વિસીસ એ મેળવી શકીએ. એને એ જે સફળતા મેળવવાની પાછળ જે મોટામાં મોટું કાર્ય કરીએ છીએ એને મેનેજમેન્ટ કહેવાય. રાઈટ. સો આઈ થિંક વી એન્ડ અપ ધ સેશન હિયર, ધો I have taken number 2 as the definitions here, but I think I should not continue further. We will take the definitions in the next lectures to come. Right? જે લેક્ચર્સ બીજા વિડીયો લેક્ચર્સ નેક્સ્ટ વીક આવશે એની અંદર આપણે ડેફિનિશન અને 2-3 કે જે પણ આપણે આગળ લઈ શકતા હશું એ આગળ લઈ જઈ શકશું. સો એઝ ઓફ નાઉ વી હેવ સ્ટાર્ટેડ વોટ વી હેવ ડન ઇન ટુડેઝ લેક્ચર. તો કે આપણે આજના લેક્ચરની અંદર આપણે જોયું છે કે યુનિટ નંબર 1 જે મેનેજમેન્ટ આપણે આજે ચાલુ કર્યું છે એના 12 કન્ટેન્ટ્સ છે, અને એ 12 કન્ટેન્ટની અંદર જે પણ 12 પોઈન્ટ્સ છે એ તમારી બુકમાં હોવા જોઈએ, એટલે તમને એક્ઝેક્ટ આઈડિયા આવે કે દરેક લેક્ચરની અંદર આપણે કયો પોઈન્ટ ડિસ્કસ કરીએ છીએ. રાઈટ. અને દરેક સ્લાઇડ શોઝની અંદર, દેટ મીન્સ દરેક પ્રેઝન્ટેશનની અંદર હું પેલી 2 સ્લાઇડ એઝ ઇટ ઇઝ જ રાખીશ, સો દેટ તમને ખ્યાલ આવે કે આપણે કયા પોઈન્ટ ઉપર છીએ. યુ કેન રેફર ઇટ વેરી ઇઝીલી. તો મેનેજમેન્ટ કોને કહેવાય, મેનેજમેન્ટ શું છે, અને દરેક જગ્યાએ મેનેજમેન્ટ પ્રવર્તમાન છે. ઇટ ઇઝ પ્રિવેલિંગ એવરીવેર. એ યુનિવર્સલ પ્રોસેસ છે, એ સર્વવ્યાપક પ્રક્રિયા છે. દેટ ઇઝ વોટ વી હેવ સીન ઇટ ટુડે. રાઈટ. એન્ડ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે બિઝનેસની અંદર જે તમારું જે ટાઇટલ છે સબ્જેક્ટનું કે બિઝનેસ ઓર્ગેનાઇઝેશનની અંદર મેનેજમેન્ટ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. એની વાત આપણે ઓલમોસ્ટ આ તમારું જે સેશન હતું એમાં કરેલી છે. ડેફિનિશન પોર્શન છે એ હું નેક્સ્ટ લેક્ચરમાં લઈ જાઉં છું, સો દેટ વી કેન ડુ ઇટ વિથ અ ફ્રેશ મૂડ એન્ડ વી કેન ટેક ઇટ ઇઝીલી. અહીંયા મેં લગભગ 5 થી 7 કે 8 એવી ડેફિનિશન્સ છે કે જે મૂકેલી છે. યુ કેન સી ઇટ. રાઈટ. ઓલમોસ્ટ 5 એઝ ગુડ એઝ 5. તો આ ડેફિનિશન્સને આપણે નેક્સ્ટ જે સેશન કરશું એમાં આપણે સ્ટડી કરશું. રાઈટ. સો we sum up the whole lecture here. Thus, management is the art of getting things done through others. It is an activity which helps to coordinate the human and non-human resource. This includes man, material, machines, etc. as we have discussed, also for achieving the desired results. That means management એવું આર્ટ, એવી કળા છે જેના દ્વારા આપણે બીજા પાસેથી કામ લઈ શકીએ છીએ. બધે હ્યુમન અને નોન હ્યુમન, દેટ મીન્સ માનવીય અને જે માનવી નથી, જેમ કે મની છે, મશીન્સ છે, રાઈટ, મટીરિયલ્સ છે, એ માનવીય નથી, પણ છતાંય આપણે આ બધી વસ્તુને કોઓર્ડિનેટ કરી શકીએ છીએ, એનું સંકલન કરીને એની પાસેથી બેસ્ટ કામ લઈ શકીએ છીએ. એ જે કળા છે એને આપણે મેનેજમેન્ટ કહેતા હોઈએ છીએ. સો હિયર આઈ એન્ડ અપ ધીસ end of third part, unit number 1, that is management. Right. મેનેજમેન્ટનો આમ યુનિટ વાઇઝ પહેલો પાર્ટ અને આપણા સેશન વાઇઝ this is the third part, and I'm ending it here. We meet in the next lecture and we'll continue further. By that time, you take care of yourselves, and goodbye from my side. Thank you.